મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપ એન્ડ વાસુદેવ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં હું તૃપ્તિબેન વાલંબિયા આપનું સ્વાગત કરું છું। પર્યાવરણ વિષયની અંદર આપણે બે પીરિયડની અંદર જોઈ ગયા પાઠ પહેલા લેક્ચરમાં આપણે જોયું કે પાઠ સમજ્યા અને બીજા લેક્ચરમાં આપણે પાઠના પ્રશ્ન જવાબ સમજ્યા। હવે અહીંયા આપણે પાઠ બીજો પર્યાવરણ આપણે એને કહીએ છીએ આસપાસ, એમાં પાઠ બીજો વનપરી। જો જે પાઠનું નામ જ કેટલું સરસ છે, વનપરી એટલે પરીઓ તો બધાને ગમે, વનપરી વિશે આપણે જોવાનું છે। આપણે ખૂબ જ સરળ રીતે ધીમે ધીમે આ પાઠને શાંતિથી સાંભળી અને સમજશું અને જોઈશું કે આપણને પાઠમાં શું અઘરું લાગે છે એ આપણે ફરીવાર રિપીટ કરીશું। તો ચાલો આપણે પાઠ 2 જોઈએ, વનપરી। વનપરી એટલે બાળકો રવિવારની રજામાં પાઠ્યપુસ્તકની અંદર આપણને એવું પાઠમાં બતાવ્યું છે કે બાળકો રવિવારના દિવસે બગીચામાં જાય છે અને બધા સાથે મળીને ત્યાં રમતો રમે છે। પછી દીદી કહે છે કે ચાલો આપણે કોઈ એક રમત રમીએ। આપણે પણ રવિવારે ગાર્ડનમાં જઈએ છીએ ને, તો ત્યાં આપણે શું કરીએ છીએ, લસરપટ્ટી ઉપર લપસિયા ખાઈએ છીએ, હિંચકા ખાઈએ છીએ, પછી હાલતા જઈએ અને છોડને અડતા જઈએ છીએ, દોડીએ છીએ। અને તો આપણે જોઈએ કે ગાર્ડનની અંદર શું હોય, આપણે અહીંયા વિચારવાનું છે, અવલોકન કરવાનું છે। પહેલા પાઠમાં પણ મેં તમને સમજાવ્યું કે આપણે એમાં અવલોકન કરવાનું છે, જોવાનું છે કે શું શું વિવિધતા છે, શું શું અલગ પડે છે અને ક્યાં આપણે શું લખવું અને કેવી રીતના પર્યાવરણની ભાષામાં લખવું એ પણ હું તમને આજે શીખવીશ। તો ચાલો, વનપરી પાઠની અંદર છોકરાઓ રમત રમે છે અને દીદી ઘાસ ઉપર બેઠા છે અને કહે છે ચાલો બધા છોડને સ્પર્શ કરો। તો બાળકો પણ તમે કેમ સાથે જાઓ તો અલગ અલગ બાળકો હોય ને, એવી રીતના પાઠની અંદર પણ અલગ અલગ બાળકોના નામ આપ્યા છે। દીદી મોટા છે તેથી તે રમત રમાડે છે અને વનપરી પોતે બને છે। તો એ જો એમાં અમુ છે, પછી જસ્મીન છે, આ બધા રમત રમે છે। અને શું રમે છે તો બધા દીદીએ કહ્યું કે ચાલો બધા તમે છોડને અડો, તો બધા દોડી દોડીને પોતાના મગજમાં જેવી રીતના વિચાર આવે તેવી જ રીતના તેને સ્પર્શ કરે છે। તો કોઈ ગલગોટાના છોડને અડે છે, કોઈ ઝાડને અડે છે, કોઈ ગુલાબના છોડને અડે છે, આવી રીતના રમત રમે છે। અને દીદી ક્યાં શેની ઉપર બેઠા છે કે ઉમળા ઘાસ ઉપર, ઘાસને પણ છોડ કહેવામાં આવે છે। અહીંયા પછી દીદી રમત રમાડે છે કે વિવિધ પ્રકારના પાંદડાને જુઓ, તમે પાંદડા તોડી આવો। પાઠની અંદર ઘણું બધું વર્ગીકરણ કરેલું છે અને પાઠને વાંચવાનું છે, વાંચતા આવડવું ખૂબ જ જરૂરી છે। તો પર્યાવરણ સહેલું લાગશે, એટલે પ્રેક્ટિસ કરો, વાંચો અને ખૂબ જ સ્પષ્ટતાથી ભૂલ કર્યા વગર પાઠને વાંચતા શીખો। ઘરે બેસો છો તો પાઠ આગળના દિવસે જ વાંચી લો, જેથી સમજાવવામાં આવે ત્યારે તમને તરત યાદ આવી જાય કે પાઠની અંદર શું સમજવાનું છે। તો આ પાઠની અંદર સમજવાનું એ છે કે વનસ્પતિના ભાગો, પૃથ્વી ઉપર વિવિધ પ્રકારની વનસ્પતિ જોવા મળે છે। વનસ્પતિ એટલે છોડ, ઝાડ, વૃક્ષ, એના ઘણા બધા પ્રકાર છે। આપણે ઘણીવાર જોઈએ છે ને, વૃક્ષ વાવીએ વરસાદ લાવીએ, આવા સુવિચાર ઘણી જગ્યાએ લખ્યા હોય છે। તો આમાં પણ આપણે વૃક્ષની વિવિધતા જોવાની છે। પૃથ્વી ઉપર વિવિધ પ્રકારની વનસ્પતિ જોવા મળે છે, અલગ અલગ પ્રકારની વનસ્પતિ, જેમાં વૃક્ષ હોય, છોડ, સૃપ અને વેલા। તમને એમ થશે કે વૃક્ષ, છોડ અને વેલાનું નામ તો મેં સાંભળ્યું છે। ઘણાને ખેતીવાડી હોય, ઘણા ખેતરમાં કામ કરતા હોય, ઘણાની આજુબાજુમાં પણ વૃક્ષો હોય, છોડ પણ આપણી ઘરે વાવેલા હોય, તો એમ થશે કે સૃપ એટલે શું? આપણને એવો વિચાર આવે ને કે વૃક્ષને હું ઓળખું છું, છોડને હું ઓળખું છું, વેલાને પણ ઓળખું છું, પણ સૃપને ઓળખતો નથી। તો અહીંયા આ એક જરા વધારે છે શીખવાનું પર્યાવરણમાં। તો ચાલો વનસ્પતિના પહેલા તો ભાગ જોઈએ કે વનસ્પતિ દોરેલી હોય તો એના ભાગ ક્યાંથી શરૂ થશે, તો કે જે જમીનમાંથી, જમીનની જે નીચેનો ભાગ છે તેને મૂળ કહીશું। પછી આવશે પ્રકાંડ કે જે જમીનની ઉપર તરત જ છે અને એને આપણે શું કહીએ છીએ, થડ કહીએ છીએ, પણ પર્યાવરણની ભાષામાં એને શું કહે છે, પ્રકાંડ। અને પાંદડા, તેને આપણે શું કહીએ છીએ પર્યાવરણની ભાષામાં, પર્ણ। સમજાણું? એનું નામ શું છે, પાંદડા। આપણે પાંદડા તો બોલીએ જ છીએ। ફૂલ અને ફળ, આ એના વનસ્પતિના ભાગો છે।
આપણે આ પ્રશ્નના જવાબમાં પણ આવશે, પ્રશ્ન પૂછવામાં પણ આવશે. વનસ્પતિના વિવિધ ભાગોના નામ લખો તો શું લખીશું? મૂળ, પ્રકાંડ, થડ. એકાંશમાં લખીશું. એ બે એક જ છે. પાંદડા, ફૂલ અને ફળ. ચાલો હવે આપણે જોઈએ કે વૃક્ષ કોને કહેવાય. વનસ્પતિના પ્રકાર લઈએ ને આપણે, વૃક્ષ, છોડ, સૃપ અને વેલા. તો પહેલા આપણે વૃક્ષને સમજીએ. તો ચાલો, કદ અને આકારમાં મોટી વનસ્પતિ હોય તેને વૃક્ષ કહે. વૃક્ષમાં શું આવે? વડ, લીમડો, આંબો અને તાડ. જો તમે ઘણીવાર મમ્મી પપ્પાની સાથે મંદિરે જાવ છો તો કયા વૃક્ષને પાણી રેડો છો? પીપળાના વૃક્ષને. તો ઈ પીપળો કેવડો છે? બહુ મોટો છે, વિશાળ છે. તો એને તમે શું કહો છો? વૃક્ષ કહો છો ને, ઝાડ કહો છો. આપણી ભાષામાં આપણે એને ઝાડ પણ કહીએ છીએ. તો આ બધા શું કહેવાય? વૃક્ષ કહેવાય. જેનું ફળ ખૂબ જ જાડું છે, જે આપણા હાથની આપણે ફેલાવતા તેને આપણે પકડી શકતા નથી. ચાલો હવે બીજું જોઈએ. ઊંચાઈમાં નાની અને લીલું તથા કોમળું પ્રકાંડ ધરાવે તેને છોડ કહેવાય. છોડ કેવો હોય? નાનો હોય. બધાના આંગણામાં બધાને નાનું એવું ઘર હશે, છતાં પણ બધાના ઘરમાં તુલસીનો છોડ હશે જ. તુલસીના છોડથી તમે બધા ઝડપથી ઓળખી જશો. એટલે તુલસીનો છોડ છે, બરાબર. હવે એમાં આપણે ઘણા અજમો વાવીએ છીએ, ગુલાબ વાવીએ છીએ, આ બધા છોડ કહેવાય. હવે છોડ કરતા મોટી હોય અને વૃક્ષ કરતા નાની હોય. છોડ કરતા મોટી હોય, તુલસીનો છોડ, ગુલાબનો છોડ હોય એના કરતા મોટી હોય અને વૃક્ષ કરતા નાની હોય. એને આપણે શું કહેવાય? સૃપ કહેવાય. આ ખાસ યાદ રાખવાનું છે. સૃપનો તમને પૂછે કે સૃપ કોને કહેવાય, તો એવું કહેવાનું છે. એમાં કયા કયા ઉદાહરણ આવે? મહેંદી, જાસૂદ, કરેણ અને દાડમી, જેમાં દાડમ થાય તે. આ બધા સૃપ છે. હવે જોઈએ વેલા કોને કહેવાય. તો કે વેલાના થડ હોય, વેલાનું થડ જમીનમાંથી નીકળે ને ત્યારે જ ખૂબ જ પાતળું હોય, એટલે તે ટટ્ટાર ઊભું રહી શકતું નથી. તો એના માટે એને આધારની જરૂર પડે છે. તમે જો દ્રાક્ષના વેલાના માંડવા કર્યા હોય છે, તે તેના ઉપર દ્રાક્ષના વેલાને ફેલાવે છે. એ એક ખૂબ જ સહેલું ઉદાહરણ છે. પછી તમે જુઓ, અને આ જે વેલાઓ છે તેનું આયુષ્ય ખૂબ જ નાનું. દર વર્ષે તેને નવું વાવવું પડે, ફરી પાછા ફટાફટ ઉગી જાય, તેમાં ફળ ફૂલ આવે. જો તો વેલામાં શું આવશે? દૂધીનો, કાકડીનો, વાલનો, દ્રાક્ષનો, આ બધા વેલા હોય. આ બધા વેલા ઝડપથી ઉગે પણ છે અને તેને ઊભા રહેવા માટે આધારની જરૂર છે. પછી વનસ્પતિના આકાર. હવે આપણે બધાય જોયા, વૃક્ષ જોયું, છોડ જોયો, સૃપ જોયું અને વેલાઓ પણ જોયા. તો હવે આ બધું તો જોઈ લીધું, પણ તેમાં અલગતા શું છે? વિવિધતા શું છે? તો કે છે કોઈ વૃક્ષ મોટું છે, કોઈ વૃક્ષનો આકાર, ઊંચાઈ, કદ, ફૂલ અને ફળ દરેકમાં વિવિધતા હોય છે. એક સરખા વૃક્ષો હોતા નથી. તો એમાં પણ ઘણા બધા વૃક્ષમાં જોવો છો એક સરખા ફળ આવે છે? નથી આવતા. બધામાં જુદા જુદા હોય છે. હવે અજમાનું પાન તમે ઘર આગળ તોડો તો કેવું હોય? જાડું હોય અને પાંદડી કેવી હોય? કિનારી કરકરિયાવાળી. આસોપાલવનું પાન તમે તોડો તો એમાં જોજો એની પાંદડી કરકરિયાવાળી હશે, એટલે તમે એમ કહેશો કે આ તો આસોપાલવનું પાન છે, તરત ઓળખી જાય. પીપળાનું પાન લ્યો તો એનું પાન કેવું હોય? આગળથી એકદમ મણીદાર ચાંચવાળું. અહીંયા મેં તમને દોરેલું નથી, પણ તમારા પાઠ્યપુસ્તકની અંદર ઘણા બધા ચિત્રોમાં દોરેલું છે. તો પીપળાનું પાન પણ અણીવાળું હોય છે, એટલે આપણે તરત ઓળખી જાય કે ઓ આ તો પીપળાનું પાન છે. પછી આવી રીતે તેના પર્ણોના આકારમાં પણ ફેરફાર હોય, કોઈ ગોળ હોય, કોઈ લંબગોળ હોય. આવી રીતે આને પાંદડાઓ જુદા પડે છે. પછી તો કે છે કે એના આપણે પાંદડાઓની વિવિધતા, પાંદડાઓ કેવી રીતે ઓળખીએ? એક પાંદડું લ્યો, પછી એને નોટ ઉપર રાખો, પછી તેની માથે એક પેસ્ટ ઢાંકી દેજો, પછી પેન્સિલથી તેને ઘસજો તો તરત પાંદડાઓની શિરાઓ એટલે કે એની નસો ઉપસી આવે છે અને પાંદડાની છાપ આપણે લઈ શકીએ છીએ. આ પાઠની અંદર આપણે વૃક્ષો, પાંદડાઓ વિશે જ જોવાનું છે. પહેલા પાઠમાં જેમ આપણે જોયું કે પ્રાણીઓને અલગ પાડ્યા, એવી રીતે આમાં વૃક્ષોની વિવિધતા છે. આ સાથે જ અહીંયા આ પાઠ બીજો પૂરો થાય છે અને તમારે આ પાઠનું પુનરાવર્તન કરવાનું છે, વાંચવાનું છે, આજુબાજુમાં આવેલી વનસ્પતિને જોવાની છે, વિવિધતા વિશે લખવાનું છે અને ખૂબ ધ્યાનથી આ પાઠ વાંચવાનું છે. અસ્તુ.